नमस्ते दोस्तों, स्वागत है आप सबका डिजिटल सेवा गुजरात चैनल में। नमस्कार वीएलई मित्रों, हवे तमने बधाने एक गुड न्यूज आपवाना छे के सीएससी एक्सिस बैंक नी जे बीसी जेटला भी छे दरेक बीसी मित्रना अंदर आपणे ई केवाईसी अकाउंट ओपनिंग सर्विसेस स्टार्ट थई गई छे, बरोबर। हवे આજે આપણે જોઈશું કે સીએસસી એક્સિસ બેંક પીસી ઈ કેવાયસી અકાઉન્ટ ઓપનિંગ પ્રોસેસ, કે આ ઈ કેવાયસી થી અકાઉન્ટ ઓપનિંગ પીસી મિત્ર કસ્ટમરને કઈ રીતે ઓપન કરી શકશે। ઓકે, તો સૌથી પહેલા આપણે એક્સિસ બેંકનું તમારું જે બીસી પોર્ટલ જે છે એ પોર્ટલ તમારે લોગિન કરવાનું રહેશે। એ પોર્ટલને લોગિન કર્યા બાદ સૌથી પહેલા તમારું જે પોર્ટલના અંદર એડજન્ટ સર્વિસમાં કેશ વિડ્રોલ પીજી અથવા તો કેશ વિડ્રોલ ડિપોઝિટ પીજી આ બંનેની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આગળ તમને તમારું કરંટ બેલેન્સ દેખાશે। ગ્રાહકનું ઈકેવાયસી એકાઉન્ટ ઓપનિંગ માટે તમારા એક્સિસ બેંકના વોલેટમાં 1500-2500 રૂપિયા બેલેન્સ હોવું જરૂરી છે। ત્યારબાદ આપણે અહીંયા ગાડી જોઈશું તો ઈકેવાયસી સર્વિસીસ તમારા પોર્ટલના અંદર આ રીતે અહીંયા ગાડી લાઈવ થઈ ગઈ છે। ઓકે, તો ઈકેવાયસી એકાઉન્ટ રજિસ્ટ્રેશન, જે સૌથી પહેલા આપણે રજિસ્ટ્રેશન કરીશું, રજિસ્ટ્રેશનની અંદર જ બીજી બધી પ્રોસેસ આવી જાય છે, એટલે ઈકેવાયસી એકાઉન્ટ રજિસ્ટ્રેશનની અંદર આપણે ક્લિક કરીશું। એના બાદ એકાઉન્ટ ટાઈપ સેવિંગ એકાઉન્ટ, બરોબર, સેવિંગ એકાઉન્ટ ઉપર ક્લિક કરીશું। ત્યારબાદ સબમિટ ઓપ્શન ઉપર ક્લિક કરીશું। સબમિટ ઓપ્શન ઉપર ક્લિક કર્યા બાદ કસ્ટમરનો પાન નંબર, ત્યારબાદ એનો કસ્ટમરનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે। મોબાઈલ નંબર નાખ્યા પછી કસ્ટમરની એન્યુઅલ ઇન્કમ નાખવાની રહેશે, જે કે કસ્ટમર આખા વર્ષના અંદર કેટલા કમાય છે। એન્યુઅલ ઇન્કમ નાખ્યા બાદ અહીંયા ગાડી સબમિટ બટન ઉપર ક્લિક કરવું। જેવું સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમે જે ડિટેલ નાખેલી છે એ ડિટેલ તમને કન્ફર્મ કરવાની કહેશે, એટલે કન્ફર્મ બટન ઉપર ક્લિક કરવું। કન્ફર્મ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે કસ્ટમરના મોબાઈલમાં એક ઓટીપી જશે, જે આપણે મોબાઈલ નંબર આ એન્ટર કર્યો છે એ જ મોબાઈલ નંબરમાં ઓટીપી જશે, એ ઓટીપી નાખવાની રહેશે। ત્યારબાદ ઓટીપી નાખીને અને સબમિટ બટન ઉપર ક્લિક કરવું। સબમિટ બટન ઉપર ક્લિક કર્યા પછી કસ્ટમરનો આધાર નંબર નાખો, જેથી ઈ કેવાયસી કન્ફર્મેશન થશે। અહીંયા ગાડી જે કમ્પ્લીટ યોર ઈ કેવાયસી લખ્યું છે ત્યાં ગાડી કસ્ટમરનો આધાર નંબર નાખવાનો રહેશે। કસ્ટમરનો આધાર નંબર નાખ્યા બાદ અહીંયા ગાડી કેપ્ચર બટન ઉપર આપણે ક્લિક કરીશું તો ફિંગરપ્રિન્ટ ડિવાઇસમાં લાઇટ ચાલુ થાય, એટલે કસ્ટમરના જોડે ફિંગરપ્રિન્ટ મુકાવડાવવાનો રહેશે। કસ્ટમર ફિંગરપ્રિન્ટ મૂકશે એટલે અહીંયા ગાડી ગ્રીન ટિક થઈ જાય, એટલે સબમિટ બટન ઉપર ક્લિક કરવું। જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે આ સ્ક્રીન ઉપર કસ્ટમરનું જે ઈ કેવાયસી જે કમ્પ્લીટ થયેલું છે એનું અહીંયા ગાડી માહિતી બતાવશે, એનો કસ્ટમરનો મોબાઈલ નંબર ને તે, બરોબર। હવે અહીંયા ગાડી આની જે છે એનો એક સ્ક્રીનશોટ તમે લઈ શકો છો, અને એક દરેક બીસી મિત્રએ એક અકાઉન્ટ ઓપનિંગ એક રજિસ્ટર તમારે બનાવવાનું છે, બરોબર। એ રજિસ્ટ્રેશન તમે બનાવશો એટલે એપ્લિકેશન રેફરન્સ આઈડી તમારે નોટ કરવાનો, અને એક આરઆરએન નંબર નોટ કરવાનો, કસ્ટમરનું નામ લખવાનું, અને એ એકાઉન્ટ તમે કઈ તારીખે ઓપન કર્યું છે તે આટલી માહિતી તમારે એક રજિસ્ટ્રેશનના અંદર જે કસ્ટમરનું તમે જે એકાઉન્ટ ઓપન કરો છો તેની માહિતી રાખવી તમારે ફરજિયાત છે। ઓકે, પછી અહીંયા ગાડી એ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું એટલે આગળની પ્રોસેસ થશે। ત્યારબાદ અકાઉન્ટ તમે ઓપન કરીએ છીએ આપણે એટલે કસ્ટમરનો ફોટો લેવો ફરજિયાત છે, એટલે તમારી જોડે વેબકેમ અથવા લેપટોપથી કરતા હોય તો લેપટોપનો કેમેરો ને બધું તમારું ચાલુ હોવું ફરજિયાત છે, બરોબર। અહીંયા ગાડી જે કસ્ટમર છે એ કસ્ટમરનો ફોટોગ્રાફ્સ આપણે કેપ્ચર કરીશું, જે કસ્ટમરનો જે ફોટોગ્રાફ છે, કસ્ટમરનો જે ફોટોગ્રાફ છે એ વ્યવસ્થિત રીતે દેખાય તેને અહીંયા ગાડી આપણે કેપ્ચર બટન ઉપર ક્લિક કરીશું, કેપ્ચર થઈ જશે એટલે તે ફોટો અહીંયા ગાડી બાજુની જે સાઈડ છે હિયર ઇઝ યોર ઇમેજ, બરોબર, ત્યાં ગાડી આવી જાય, એટલે અહીંયા ગાડી એલાઉ બટન ઉપર ક્લિક કરી દેવાનું। ત્યારબાદ તમારું જે લોકેશન જે છે એ લોકેશન પ્રમાણે અહીંયા ગાડી તમને બતાવશે, લેટિટ્યુડ અને લોંગિટ્યુડ બાય ડિફોલ્ટ સિસ્ટમ કેપ્ચર કરીને એને રીતે ઓટોમેટિક લઈ આવશે। ત્યારબાદ અહીંયા ગાડી તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું, સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ગાડી પ્લીઝ પ્રોવાઈડ કસ્ટમર ડિટેલ, આપણે જે ડિટેલ જે નાખી છે એ ડિટેલ જે આધારથી જે ફેસ થઈને આવી છે એ ડિટેલમાં આપણે ચેન્જીસ કરવાનું નથી, એના સિવાયની જે ડિટેલ છે કે કસ્ટમરનું ઈમેલ આઈડી માંગે છે, બરોબર, તો જે ઈમેલ આઈડી જે કસ્ટમરનું છે એ આપણે નાખવાનું રહેશે।
ત્યારબાદ એજ્યુકેશન, ત્યારબાદ ફેમિલીની જે ડિટેલ જે છે, જે ફેમિલી ડિટેલ અહીંયા નાખવાની રહેશે, કે કસ્ટમરના મધરનું નામ, ત્યારબાદ અહીંયા આગળ મધરનું ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ, ત્યારબાદ પછી ફાધરનું ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ, એના પછી અહીંયા આગળ આપણે નોમિની ડિટેલ નાખવાની રહેશે. નોમિનીમાં જે કસ્ટમરને ફાધરનું નામ નાખવું હોય તો ફાધરનું, અને જે એમને સન કે મધર કે જે બી નોમિનીમાં રાખવું હોય તે રાખી શકે છે. અહીંયા આગળ જે રિલેશનશીપ છે એ સેટ કરવાની રહેશે. ત્યારબાદ નોમિનીની ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ અહીંયા આગળ જે નોમિનીનું જે એડ્રેસ જે છે, એ એડ્રેસ આપણે 15 કેરેક્ટરથી વધારે લખવાનું રહેશે. જો 15 કેરેક્ટરથી વધારે આ નોમિનીમાં એડ્રેસ આપણે લખેલું હશે નહીં, તો એ એકાઉન્ટ તમારું રિજેક્ટ થવાની શક્યતા બહુ વધારે છે. એટલે દરેક વીએલી મિત્રે આ ખાસ ધ્યાન રાખવાનું કે નોમિનીના અંદર 15 કેરેક્ટરથી વધારે એડ્રેસ લખવાનું. ઓકે, એના પછી અહીંયા આગળ નોમિની સ્ટેટ ગુજરાત, સિટી અમદાવાદ, પોસ્ટલ કોડ એટલે કે પિનકોડ, પિનકોડ નાખ્યા બાદ અહીંયા આગળ નોમિની મિરર ફ્લેગમાં આપણે અહીંયા નો જ રાખવાનું, યસ નથી કરવાનું. પછી ડાયરેક્ટ આટલી ડિટેલ ભર્યા બાદ સીધે સીધા આપણે અહીંયા આગળ ડાયરેક્ટ કોમ્યુનિકેશન એડ્રેસમાં આવી જવાનું. કોમ્યુનિકેશન એડ્રેસના અંદર સીધું યસ ઉપર ક્લિક કરવાનું, એટલે જે બાય ડિફોલ્ટ જે આધારમાં જે એડ્રેસ છે એ જ એડ્રેસ અહીંયા ગાડી આવશે. અને જે તમે જે આધાર કાર્ડના અંદર જે એડ્રેસ છે એ જ એડ્રેસ ઉપર કસ્ટમરને પોતાનું ડેબિટ કાર્ડ જે છે એ ત્યાં ગાડી જે એનું એટીએમ કાર્ડ કે જે બી જે બ્રાન્ચમાંથી કીટ કે બેંકમાંથી કીટ જશે એનું જે રજીસ્ટ્રેશન જે આધારનું જે એડ્રેસ છે એ એડ્રેસ ઉપર એમને કુરિયર થશે. ઓકે, એટલે અહીંયા ગાડી કોમ્યુનિકેશન એડ્રેસ ઉપર યસ કરી દેવાનું, અને આઈ એમ ઇન્ડિયન સિટીઝન એન્ડ પે ટેક્સ ઓનલી ઇન્ડિયા એના ઉપર ક્લિક કરી અહીંયા ગાડી તમારે બ્રાન્ચ સિલેક્ટ કરવાની છે. જો અહીંયા ગાડી ગોતા રોડ બ્રાન્ચ બતાવી છે, બરોબર. ગોતા રોડ બ્રાન્ચ કેમ બતાવી છે કે આપણે જે પિનકોડ જે નાખ્યો છે એ ગોતાનો પોઈન્ટ પિનકોડ નાખ્યો છે, એટલે એ પિનકોડની આજુબાજુની જે 25 કિલોમીટરની અંદરમાં જે એક્સિસ બેંકની બ્રાન્ચ હશે એ બ્રાન્ચ આની અંદર બતાવશે. બ્રાન્ચ સિલેક્ટ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવું. સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમે જે ડિટેલ જે નાખેલી છે એ ડિટેલ તમારે એક વખત ખાલી વેરીફાય કરવાની રહેશે. એટલે એક વખત એ ડિટેલને ધ્યાનથી જોઈ લેવી, ત્યારબાદ સબમિટ બટન ઉપર ક્લિક કરવું. સબમિટ બટન ઉપર ક્લિક કરો એટલે અહીંયા ગાડી સેકન્ડ ઓપ્શન ઉપર ક્લિક કરવાનો, અને આઈ વોન્ટ ટુ લિંક માય એકાઉન્ટ વિથ આધાર નંબર ફોર એઈપીએસ સર્વિસીસ એને આપણે કન્સલ્ટ આપીને અને અહીંયા ગાડી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું. સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે જે આપણે કીધું કે આ એકાઉન્ટ માત્ર તમે ફક્ત ખાલી 500 રૂપિયામાં કસ્ટમરનું એકાઉન્ટ તમે ઓપન કરી શકો છો, તો અહીંયા ગાડી તમારે કસ્ટમર જોડેથી 500 રૂપિયા ફરજિયાત લેવાના છે. 499 પણ ના ચાલે અને 501 રૂપિયા બી ના ચાલે. કસ્ટમર સામેથી 1000 રૂપિયા ઇનિશિયલ ડિપોઝિટ કરવા માંગે તો તમે ના કરી શકો. આના અંદર એક જ ઓપ્શન છે, ફક્ત 500 રૂપિયા. એટલે તમે 500 રૂપિયાથી જ આનું એકાઉન્ટ તમે ઓપન કરી શકશો. અને આ જે 2000 રૂપિયા જે પહેલાં જે સ્ટાર્ટિંગમાં મેં તમને બતાવ્યા હતા એ તમારા વોલેટમાંથી એટલે કે એક્સિસના બીસીના વોલેટમાંથી કપાશે, અને એ તમારા વોલેટમાંથી પૈસા કપાઈ જશે, તમારે કસ્ટમર જોડેથી કેશ લેવાના રહેશે. એટલે આઈ એગ્રી ધ જનરલ ટર્મ્સ એન્ડ કન્ડિશન ઉપર ક્લિક કરી આ જે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે એને એક વખત વ્યવસ્થિત તમારે ઓપન કરીને વાંચી લેવાની, અને કસ્ટમરને પણ વંચાવી હોય તો વંચાવી શકો છો. આટલી ડિટેલ ચેક કરી પછી કેપ્ચર ઉપર ક્લિક કરવાનું. કેપ્ચર ઉપર ક્લિક કરશો એટલે કસ્ટમરનો ફિંગરપ્રિન્ટ મૂકવાનું ફરીથી કન્ફર્મેશન કરવું પડશે. આ કન્ફર્મેશન ફરીથી એટલા માટે છે કે જે 500 રૂપિયા જે કસ્ટમર આપે છે એના માટેનું છે. એટલે અહીંયા ગાડી સબમિટ બટન ઉપર ક્લિક કરવું. જેઓ
જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે બતાવી દેશે કે યોર ડિટેલ આર વેરીફાઈડ, પ્લીઝ પ્રોસેસ ટુ ક્રિએટ અકાઉન્ટ. અહીંયા આગળ સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું. હવે આ અકાઉન્ટ અહીંયા આગળ સક્સેસફુલી ઓપન થઈ ગયું છે. અકાઉન્ટ રજીસ્ટ્રેશન, યોર અકાઉન્ટ ક્રિએશન રિક્વેસ્ટ સબમિટેડ સક્સેસફુલી, બરોબર. ત્યાર તરત જેવું એકાઉન્ટ ખુલશે એવું જ કસ્ટમરના મોબાઈલમાં એક SMS પણ આવી જશે. એ SMS આવી જાય જે એને મોબાઈલ નંબર અહીંયા આગળ આપ્યો છે એ જ મોબાઈલમાં એમને SMS જશે. જો અહીંયા આગળ કસ્ટમર ID અને એકાઉન્ટ નંબર સાથે રિસિપ્ટમાં તમને જણાવવામાં આવશે કે કસ્ટમરનું નામ છે અને કસ્ટમરના મોબાઈલમાં એક બે મેસેજ જશે. એક QPCSC SPV તરફથી જશે કે ઇનિશિયલ ફંડિંગ ₹500 ક્રેડિટેડ ઇન યોર એક્સિસ સેવિંગ એકાઉન્ટ, અને બીજું એક્સિસ બેંક તરફથી એમને જે એકાઉન્ટ ખુલી ગયો છે એમની એમને એક શુભકામના કે કોંગ્રેચ્યુલેશન્સનો એક મેસેજ જશે, ને એમનો એકાઉન્ટ નંબર અને કસ્ટમર ID બંને એ વસ્તુ એમને જશે. એટલે આ બહુ ઇઝી પ્રોસેસ છે. આના અંદર અહીંયા બીજી વસ્તુ કે પ્રિન્ટ બટન ઉપર ક્લિક કરીને, અને આ જે પ્રિન્ટ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે એક વેરીફાઈ OTP માંગશે કસ્ટમર ઉપર જશે, એટલે ફરીથી એક OTP તમારે આપવાની રહેશે. OTP નાખ્યા પછી અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરવું, એટલે અહીંયા આગળ એકાઉન્ટ રજીસ્ટ્રેશન આ જે છે એને પ્રિન્ટ બટન ઉપર ક્લિક કરવાનું. પ્રિન્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે આ જે રિસિપ્ટ જે આવે છે એ કસ્ટમરને દરેક VLE મિત્રએ આપવી ફરજિયાત છે. જો તમે કસ્ટમરને આ રિસિપ્ટ નહીં આપો અને કસ્ટમરને આની માહિતી નહીં હોય તો તેને આગળ જઈને એના એકાઉન્ટ નંબર વિશે એના વિશે એ બધી માહિતી લેવા માટે એને બહુ હેરાન ગતિ થશે. એટલે દરેક VLE મિત્રએ આ જે એકાઉન્ટ ઓપનિંગની જે રિસિપ્ટ છે એ કસ્ટમરને આપવી ફરજિયાત છે. ઓકે, ત્યારબાદ આ અકાઉન્ટની અહીંયા ગાડી આપણે પ્રોસેસ બધી કમ્પ્લીટ પૂરી થાય છે. એકાઉન્ટ નંબર આવી ગયો, કસ્ટમર ID આવી ગયો છે, ઇનિશિયલ ફંડિંગ ₹500 થઈ ગયું છે. હવે આગળની જે નેક્સ્ટ પ્રોસેસ જે છે એના અંદર કસ્ટમરને કોઈ જગ્યાએ બેંકે કે બ્રાન્ચે ક્યાંય ડોક્યુમેન્ટ જમા કરાવવા જવાનું નથી. 2-2.5 કલાક પછી એક્સિસની ઓનલાઈન નેટ બેન્કિંગથી કસ્ટમર ઓટોમેટિકલી ટ્રાન્ઝેક્શન કરી શકે છે. ઓકે, તો VLE મિત્રો આપણી આ ટોટલ અકાઉન્ટ ઓપનિંગની જે જર્ની જે હતી EKYC અકાઉન્ટ ઓપનિંગની, જે આ પ્રમાણે જે અકાઉન્ટ ઓપન થાય છે બહુ ઇઝી પ્રોસેસ છે અને બહુ કોઈ ડોક્યુમેન્ટ વગર અને ઓનલી સિમ્પલ પ્રોસેસ છે. તો દરેક VLE મિત્રો એક વખત આરામથી તમે આ વિડીયો જોઈ લીધો હોય તો હવે આ નેક્સ્ટ પ્રોસેસ તમે કસ્ટમરની કરજો તો તમને કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. અધરવાઇઝ તમને હજી પણ કોઈ આનો પ્રોબ્લેમ આવતો હોય એકાઉન્ટ ઓપનિંગ માટે કેવું બી હોય તો એક્સિસ બેંકના એરિયા હેડ અથવા CSC ડિસ્ટ્રિક્ટ મેનેજરનો કોન્ટેક્ટ કરવો જેથી કરીને તે તમને સમજાવશે. એના ઉપરાંત આપણે એક્સિસના અંદર બીજી ઘણી બધી સર્વિસીસ છે અને હજી બી આપણે બીજી બધી સર્વિસીસ લઈને આવીશું જેથી તમને બધાને કામ કરવામાં હજી પણ આગળ મજા આવશે. ઓકે, થેન્ક યુ, ધન્યવાદ.